એવરીવન, વેલકમ ટુ અનિતા અન્નપૂર્ણા કિચન। આજ આપણે બનાવીશું ચીઝ ગાર્લિક બ્રેડ। તો પહેલાં આપણે યીસ્ટને એક્ટિવ કરી લઈશું। તો એના માટે 1 ટેબલસ્પૂન ખાંડ લઈશું, ગરમ દૂધ લઈશું, જે આપણે ટચ કરીએ તો આપણે ફીલ થાય એટલું જ। એને આપણે મિક્સ કરી લઈશું। એના અંદર આપણે 1 ટેબલસ્પૂન યીસ્ટ એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને 5 મિનિટ સુધી એને એક્ટિવ થવા દઈશું। 5 મિનિટ થઈ જાય છે, યીસ્ટ આપણી એક્ટિવ થઈ ગઈ છે। હવે આપણે લોટ બાંધી દઈશું। તો એના માટે મેં 2 વાટકી મેદાનો લોટ લીધો છે। એના અંદર ઓરેગાનો એડ કરીશું, ચીલી ફ્લેક્સ એડ કરીશું, લસણની પેસ્ટ એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને થોડુંક તેલ એડ કરીશું અને આપણે મિક્સ કરી લઈશું। પછી આ યીસ્ટવાળા દૂધ વડે એનો લોટ બાંધી દઈશું। જો દૂધ ઓછું પડે તો તમે બીજું આ રીતે દૂધ એડ કરીને લોટ બાંધી શકો છો। આ રીતે સોફ્ટ લોટ બાંધી દેવાનો। એના અંદર થોડુંક તેલ એડ કરીને એને સોફ્ટ કરી લઈશું। એને આ રીતે ગોળ ગોળ કરી લઈશું। આ રીતે કોઈ એરટાઇટ ડબ્બાના અંદર એને મૂકી દઈશું। બે કલાક માટે એને રેસ્ટ આપીશું। લોટ આપણો રેસ્ટ થાય ત્યાં સુધી આપણે ગાર્લિક બટર બનાવી દઈશું। તો એના માટે એક પેન લઈ લઈશું, ગેસ ચાલુ કરીશું, 2 ટેબલસ્પૂન બટર એડ કરીશું, એના અંદર લસણની પેસ્ટ એડ કરીશું અને એને મિક્સ કરીશું અને એને કૂક થવા દઈશું। લસણ રેડ થાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું। હવે આ બેટરને ઠંડુ પડવા દઈશું। આપણો લોટ 2 કલાક થઈ ગયા છે, આપણો લોટ ફર્મેન્ટેશન થઈ ગયો છે, તમે જોઈ શકો છો। આ રીતે તેલ લઈશું, હાથમાં લગાવી દઈશું અને આ રીતે લોટના અંદરથી બધી જ એર કાઢી લઈશું। લોટને આપણે બહાર કાઢી લઈશું અને એને ફરીથી સ્મૂથ કરી લઈશું। આપણે કઢાઈમાં બનાવવાના છીએ, તો આ રીતે જાડા બોટમવાળી એક કઢાઈ લઈશું। એના અંદર આપણે મીઠું એડ કરીશું અને આ રીતે સ્ટેન્ડ મૂકીશું। જો તમે કુકરમાં બનાવી હોય તો તમે બનાવી શકો છો। લોટ લઈશું, આ રીતે ગુલ્લું લઈશું એક લોટનું અને એને ભાખરી કરતાં થોડુંક જાડું વણી લઈશું। હવે આપણે આ રીતે રોટલો વણી લઈશું અને આ રીતે આપણે જે ગાર્લિક બટર બનાવ્યું હતું એના અંદર કોથમીર એડ કરીશું।
અને આ રીતે એને રોટલા ઉપર અપ્લાય કરી લઈશું. આ રીતે તમે ચીઝ એડ કરી દેજો. એના અંદર તમારી જોડે મોઝરેલા ચીઝ હોય તો બી તમે એડ કરી શકો છો. ઓરેગાનો એડ કરીશું, ચીલી ફ્લેક્સ એડ કરીશું અને એને આ રીતે કવર કરી લઈશું. એની સાઈડો આ રીતે પેક કરી લઈશું. નીચેની સાઈડ કટ ના લાગે એ રીતે આપણે કટ લગાવી દઈશું. આ રીતે આપણે એક એલ્યુમિનિયમની પ્લેટ લઈશું, એના અંદર તેલથી ગ્રીસ કરી લઈશું. એના અંદર આપણે બટર જે બનાવ્યું હતું એ એડ કરીશું. ઓરેગાનો એડ કરીશું, ચીલી ફ્લેક્સ એડ કરીશું અને આને આપણે કૂક કરીશું. 30 મિનિટ થઈ ગઈ છે. કૂક આપણે જોઈ લઈશું. મેં વચ્ચે વચ્ચે 2 થી 3 વાર દેખી લીધું હતું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ગાર્લિક બ્રેડ. આને હું પ્લેટમાં નીકાળી લઈશ અને આપણે કટ કરી લઈશું આ રીતે. તમે જોઈ શકો છો આપણી ચીઝી ગાર્લિક બ્રેડ એકદમ પરફેક્ટ કૂક થઈ છે અને એકદમ ચીઝી છે. આઈ હોપ તમને મારી આ આજની રેસીપી ગમી હશે. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.